चलो विद्यार्थी मित्रों मजा में। विद्यार्थी मित्रों लास्ट टाइम आपने उदाहरण नंबर 1-6 और 7 जाते करवा आज मित्रों मारे एना आग बढ़े तो उदाहरण नंबर 8 विषय। तो बधा मित्रों पास पाठ्यपुस्तक है, बधा मित्रों पाठ्यपुस्तक में उदाहरण नंबर 8 में ध्यान आपजो कि एक इलेक्ट्रॉन 2×10⁴ न्यूटन पर कूलम्बना नियमित चुंबकीय विद्युत क्षेत्र में 1.5 सेंटीमीटर जेटला अंतर पतन करे, एटले आ इलेक्ट्रॉन से नीचे पतन करे से केटलू विद्युत क्षेत्र से मित्रों ई बराबर 2×10⁴ न्यूटन पर कूलम्ब अने केटलू पतन करे एक्स जेटलू 1.5 सेंटीमीटर एने जो मारे मीटर में फेरवा हो तो 1.5×10⁻²। ओके आपेलो हवे बीजी लाइन, क्षेत्रनुं मान अचल राखवानुं एटले मूल्य अचल राखवानुं छे परंतु दिशा उलटावता अत्यारे विद्युत क्षेत्र ऊर्ध्व दिशामां छे तो विद्युत क्षेत्र क्यां आवी जाय नीचेनी दिशामां अने तेमां एक प्रोटोन केटला ज अंतरनुं पतन पामे जे रीते इलेक्ट्रॉन पतन पामे ए ज रीते प्रोटोन पतन पामे छे। तो बन्ने किस्सामां पतन माटे लागतो समय मेळवो एटले के इलेक्ट्रॉन माटेनो समय टीई मेळवो अने प्रोटोन माटेनो समय टीपी मेळवो। ओके गुरुत्वनी असर हेठळ मुक्त पतन साथेनो तफावत जणावो एटले गुरुत्व प्रवेगनो जे सूत्र आवे जीनी मूल्य 9.8 મીટર પર સેકન્ડ² તો એના મૂલ્ય સાથે પણ સરખાવો, આ રીતનો પ્રશ્ન છે। ओके तो सब प्रथम अपने मित्रों मुक्त पतन करता हो एना माटे वात करिए। तो शुरुआत करीश हूँ इलेक्ट्रॉन माटे मुक्त पतन कोना माटे मित्रों इलेक्ट्रॉन माटे मुक्त पतन तो सूत्र से एक्स बराबर 1/2 a t² पण शेनी वात छे इलेक्ट्रॉन नी तो अहीं ए ई लखशु मित्रों टी ई लखशु अमर टी जो है तो बे छेद में क्या जाए अंश में 2x = a t² पर एनी जगह ई ई छेद में एम ई कारण बलनु सूत्र से एफ बराबर एम ए एफ एटले ई ई अथवा तो क्यू ई एम एम अंश में क्या जाए छेद में जाए। ओके बे छेद में एम अंश छेद में अंश छेद में छेद अंश में अंश से छेद में एट टी ई इज इक्वल टू 2x me छेद में ई ई। आज इक्वेशन से तमारे नीट अथवा जी माटे सीधू याद रखवानू से डायरेक्ट याद रखवानू से परंतु जो बोर्ड नो प्रश्न पूछाय तो व्यवस्थित गणतरी करवानी से। ओके तो किंमत लखीए मित्रों ध्यान आपजो 2×x = 1.5×10⁻², एम ई एटले 9.11×10⁻³, ई एटले 1.6×10⁻¹, ई एटले विद्युत क्षेत्र 2×10⁴। आ रीतनी मने किंमत आपी दीधी से, ध्यान आपजो खास। हवे सौ प्रथम तो घात जोवानी मित्रों, जो बे की घात हो तो डायरेक्ट वर्गमूल થઈ જતું હોય છે તો 2×1.5×9.11×1.6×2 એટલે તમારો જવાબ આવશે 2.9×10⁻⁴ સરવાળો બાદબાકી કરશો વર્ગમૂળ કાઢશો એટલે -9 વધે। આ શેની વાત થઈ ઇલેક્ટ્રોન માટે, એટલે ઇલેક્ટ્રોનને મુક્ત પતન કરવા માટે એટલો સમય લાગે છે। ઓકે આ જ પ્રમાણે પ્રોટોન માટે प्रोटोन माटे तमे डायरेक्ट सूत्र लखी शको छो टीपी बराबर 2x mp/ee। तो एक्स तो एटलू छे 2×1.5×10⁻², एमपी एटले 1.67×10⁻², छेदमा 1.6×10⁻¹, 2×10⁴। सेम टू सेम, मात्र ने मात्र इलेक्ट्रॉन ना दल नी जगह प्रोटोन नु दल लेवानु।
કોની જગ્યાએ મિત્રો ઇલેક્ટ્રોનના દળની જગ્યાએ માત્ર ને માત્ર પ્રોટોનનું દળ લેવાનું છે એટલે તમને મળશે 1.3 × 10⁻⁷ સેકન્ડ આ શેના માટે વાત થઈ ટીપી માટે હવે ઇલેક્ટ્રોન અને પ્રોટોન તો વધારે સમય છે શેમાં છે -7 ખાટ ઓછો સમય શેમાં છે -9 ખાટ એનો અર્થ એવો કે ભારે કણ से ये वधारे समय लिए अने हलवो कण से ओछो समय लिए से ओके आ रीतनी बात थी हजी मारे मित्रों गुरुत्व प्रवेग साथे प्रवेगनी सरखामणी करवी से प्रोटोननी कोनी मित्रों प्रोटोननी तमे इलेक्ट्रोननी पण करी शको छो तो ध्यान आपजो ए पी तो आपणो सूत्र छे ई છેદમાં MP તો E એટલે 1.6 × 10⁻¹૯ ઇલેક્ટ્રોનનો સોરી વિદ્યુત ક્ષેત્ર એટલે 2 × 10⁴ MP 1.67 × 10⁻²⁷ કિલોગ્રામ ગુણાકાર ભંગાકાર કેલ્સી એટલે 1.9 × 10¹² મીટર પર સેકન્ડ સ્ક્વેર આ કઈ આવ્યો પ્રોટોનનો પ્રવેગ જ્યારે જી કેટલો છે 9.8 એટલે ખૂબ નાનો છે આની ઉપરથી તમે કહી શકો છો મિત્રો કે ટીઈ ગ્રેટર ધેન ટીપી તથા એપી વેરી વેરી ગ્રેટર ધેન જી ઓકે આ મારી વાત થઈ છે ની ઉદાહરણ નંબર 8 ની ફરી એકવાર મિત્રો આખું એક્ઝામ્પલ છે બધા મસ્ત મજાનું લખી નાખજો પુસ્તકમાં જે છે એ ઘણી બધી થિયરી આપી છે ઘણી વસ્તુ તમને સમજાઈને એમ આપી હોય એટલે એ પ્રમાણે ના ગણતા દાખલાની બુકમાં સ્પષ્ટ ગણવા ઇલેક્ટ્રોન માટે મુક્ત પતન એક્સ બરાબર 1/2 AT² ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન બે છેદમાં ધ્યાન શું જાય એની જગ્યાએ કિંમત લખી દીધી કિંમત લખી મિત્રો જો ધ્યાન આપજો ઓકે આ તમારો ક્વેશ્ચન પૂરો થયો અને 3 માર્ક્સ માટે બોર્ડમાં IMP પ્રશ્નો છે ઓકે નેક્સ્ટ એક્ઝામ્પલ 9માં ધ્યાન આપજો ભાઈ ઉદાહરણ નંબર 9 9માં પ્રશ્ન એવો છે 10⁻¹ કુલમ વીજભાર આપ્યો છે અને -10⁻¹ કુલમ એટલે બીજો વીજભાર આપ્યો છે -10⁻¹ કુલમ એટલે Q1 અને Q2 બંનેના મૂલ્ય સમાન છે પણ વિરુદ્ધ દિશા છે વિદ્યુતભાર અનુક્રમે Q1 અને Q2 પર છે એટલે Q1 ઉપર પ્લસ છે અને Q2 પર માઇનસ છે ઓકે આપણને એ માહિતી મળી ગઈ છે આ માઇનસ આ પ્લસ છે અને એકબીજાથી 0.1 મીટર અંતર મૂકેલા છે એટલે બે વચ્ચેનું અંતર 0.1 છે તો અડધું કેટલું થયું 0.05 એ બી અને સી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર ગણો તો પહેલા મારે એ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે બી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે અને સી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે તો સૌ પ્રથમ એ બિંદુ માટે વાત કરીએ એ બિંદુ માટે સમજો ખાસ તો ધન વિદ્યુત ભારના કારણે વિદ્યુત ક્ષેત્ર રેખા ક્યાં હોય બહાર તરફ ઋણ વીજભારના કારણે વિદ્યુત ક્ષેત્ર ક્યાં હોય અંદર તરફ એટલે એ માટે જે પેલાને કારણે વિદ્યુત ક્ષેત્ર E1 KQ/R² દિશા ક્યાંથી ક્યાં છે જમણી તરફ અને હું જમણી બાજુ લખીશ એ જ રીતે બીજા માટે E2A ન્યા પણ અંદર તરફ દાખલ થતી હોય ઋણ વીજભાર ક્ષેત્ર રેખા અંદર તરફ દાખલ થાય એની દિશા પણ કેવી છે જમણી બાજુ તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર બોલો દિશા સમાન તો વિદ્યુત ક્ષેત્રનો સરવાળો થાય છે તેથી પરિણામી વિદ્યુત ક્ષેત્ર EA ઇઝ ઇક્વલ ટુ E1A પ્લસ E2A બંને સમાન વિદ્યુત ભારનું જો અંતરે સમાન અંતરે સમાન વિદ્યુત ભારનું મૂલ્ય પણ સમાન એટલે EA કેટલા થયા 2 KQના છેદમાં R² કેટલો આવશે મિત્રો KQના છેદમાં R²
ध्यान आपजो खास, बे गुणा के एटले नौ गुणा दस की नौ घात, क्यू एटले दस की माइनस आठ, आर एटले अंतर केटलू छे पॉइंट जीरो पांच, पॉइंट जीरो पांच। तो मारे पॉइंट जीरो पांच से एने जो मारे सादी रीते लखवा होय तो हूँ आ रीते पण लखी शकीश। कई रीते? पॉइंट जीरो पांच बराबर पांच गुणा दस की माइनस बे घात लखी शकाय मित्रों। तो ये शब्द वापरू छू, पांच गुणा दस की माइनस बे नो स्क्वेर, पांच नो वर्ग पच्चीस, बे गुणा नौ अठार, अठार भेगा पच्चीस, अठार भेगा पच्चीस करशो ए जीरो पॉइंट आवशे मित्रों, जीरो पॉइंट बोतेर जवाब आवशे। दस की घात माइनस चार ऊपर जाए प्लस, नौ ने चार तेर, तेर माथी आठ जाए के घात वे पांच घात वे, एक आंकड़ा पशी पॉइंट लखो तो सात पॉइंट बे गुणा दस की चार घात न्यूटन पर कूलम। कई तरफ मित्रों? जमणी तरफ अथवा बी थी ए तरफ। आ मारी बात थी। तेज रीते मित्रों हवे कोने माटे भाई? बी बिंदु माटे। बी बिंदु माटे विद्युत क्षेत्र तो एमां पण कोण आवशे? ई1 बी, ई2 बी। तो ध्यान आपो तो बी माटे धन विद्युत भार बाहरनी तरफ होय એટલે વનને કારણે વિદ્યુત ક્ષેત્ર રેખા જે છે ક્યાં હોય? બહાર તરફ, એટલે ડાબી બાજુ। ઋણના કારણે વિદ્યુત ક્ષેત્ર અંદર તરફ, કઈ બાજુ આવશે? જમણી તરફ। એટલે બંનેમાં દિશા વિરુદ્ધ છે, એટલે ઈ1 એટલે કે ક્યુના છેદમાં આર1 સ્ક્વેર, પણ કઈ બાજુ છે મિત્રો? ડાબી બાજુ। કે ક્યુના છેદમાં આર2 સ્ક્વેર, પણ કઈ બાજુ છે મિત્રો? જમણી બાજુ છે। तो बन्ने मा दिशा विरुद्ध से, अने दिशा विरुद्ध होय मित्रों तो सरवाळो ना थाय, शुं थशे? बादबाकी थशे। तो परिणामी विद्युत क्षेत्र इज इक्वल टू ई1 बी माइनस ई2 बी। बन्ने मा विद्युत भार ने क्या समान से? आर जुदा जुदा से, एटले मैं आर1 अने आर2 नाम लिखा से। ओके, तो बन्ने नु सरवाळो बादबाकी करिए। ध्यान आपजो खास, के क्यू ना छेद में आर स्क्वेर, एटले के एटले नौ गुणा दस की नौ घात, क्यू एटले दस की माइनस आठ, आर1 स्क्वेर। तो आर1 ने मैं कई बाजू रेखा? डाबी बाजू, एटले पॉइंट जीरो पांच छे, तो एनु पांच लखीश, एटले पांच नो वर्ग पच्चीस गुणा दस की माइनस चार, माइनस की निशानी, टू बी नो वारो, नौ गुणा दस की नौ घात, क्यू एटले दस की माइनस आठ, ज्या के मित्रों अंतर जो ये। आ बी बिंदु पर आ क्यू टू विद्युत, तो पांच पांच ने पांच एट के थ्या? पंदर थ्या मित्रों। हूँ ना लखीश, पंदर गुणा पंदर, दस की माइनस बे, माइनस बे माइनस चार घात थी। ओके, तो नौ भेगा पच्चीस, जो अठार भेगा पच्चीस करो ए पॉइंट बोतेर, तो एनथी अर्धु थाय पॉइंट सत्रीस गुणा दस नी तेर माइनस आठ एट माइनस चार घात। सेम टू सेम प्रोसेस, नौ भेगा पंदर पंदर एट बसो पच्चीस, ए जीरो पॉइंट जीरो चार, दस नी माइनस तेर माथी सॉरी तेर माथी आठ जाए पांच आवशे, सॉरी मित्रों नाइन माइनर मिस्टेक ना था, तेर माथी आठ जाए पांच, छत्रीस माथी चार जाए बत्रीस वे मित्रों, पॉइंट बत्रीस गुणा दस की पांच घात न्यूटन पर कूलम। पर कौन वधार से? वन बी, तो वन बी कई बाजू से? डाबी तरफ से, अथवा तो ए थी बी तरफ दिशा। तो आ रीते मने विद्युत क्षेत्र मिलू, कनु कनु मिलू? मने एनु अने बीनु, बहु सीधो ने सीम्पल। पुस्तक में जोशो मित्रों एटले तमने जराय नहीं समझाय, अथवा समझाय तो वेल एंड गुड। એટલે ખાસ દિશા ધ્યાન આપજો, જમણી જમણી, ડાબી જમણી, દિશા વિરુદ્ધ એટલે બાદબાકી। હવે ત્રીજો પોઈન્ટ બાકી રહ્યો છે સી બિંદુ આગળ, તો સી બિંદુ આગળ આપણે ધ્યાન આપશું।
तो धन वीजभारना कारणे विद्युत क्षेत्र रेखा क्या होय बाहर तरफ होय। ऋण वीजभारना कारणे विद्युत क्षेत्र क्या होय अंदर तरफ होय। तो परिणामी विद्युत क्षेत्र क्या हशे बन्ने से एक बीजा थी केटला ना खूणे आवेला छे तो बन्ने एक बीजा थी केटला ना खूणे आवेला होय मित्रों 60 ना खूणे आवेला छे कारण के समबाजु त्रिकोण छे सॉरी अंतर समान छे एटले समबाजु बनशे। हवे परिणामी विद्युत क्षेत्र जोतुं होय तो सदिशो माटे चतुष्कोणनो नियम वापरो आपूज शीर्ष तो मारो आ परिणामी सदिश आवी गयो। तो कई बाजु परिणामी विद्युत क्षेत्र मळशे जमणी तरफ मळशे। क्या मळशे मित्रों जमणी तरफ। तो आ जे अंतर छे अने आ जे अंतर बन्ने अंतर केवा छे समान छे। बन्ने अंतर जो समान होय तो आ पहेलानो विद्युत भारे समान अंतर पण समान अंतर पण समान तो विद्युत क्षेत्र नु मूल्य पण केवो आवशे समान आवशे। तो ए मारे मेळवानु छे तो ध्यान आपजो। तो आ परिणामी विद्युत क्षेत्र शुं आवी गयुं ईसी आवी गयुं आई वन सी आ टू सी आ परिणामी सी। हवे मित्रों मारे वात करवी छे कया बिंदु आगळ सी बिंदु आगळ विद्युत क्षेत्र जे आपणे आकृति बनावी छे फरी एक वार हूँ आकृति बनावीश ई वन सी आ बाजु आवशे ई टू सी। जो आ समबाजु त्रिकोण बनतो होय तो ऊपरनो 60 आ पण 60 टोटल खूणो केटलो थाय 120 थाय। तो परिणामी सदिश छे तमने ई सी मळे। शुं मळे मित्रो ई सी मळे। તેથી ઈ સી ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળમાં ઈ વન સી સ્ક્વેર ઈ ટુ સી સ્ક્વેર ટુ ઈ વન સી ઈ ટુ સી અને કોસ 120 એટલે -1/2 આ બે બે કેન્સલ આનો વર્ગ એટલે એક કેન્સલ એટલે વધશે કોણ ઈ વન સી એટલે ઈ વન સી લખો તો પણ ચાલશે અને ઈ ટુ સી લખશો તો પણ ચાલશે કે ક્યુના છેદમાં આર સ્ક્વેર 9×10^9 ક્યુ એટલે 10^-8 આર એટલે 10^-1 કારણ કે 0.1 છે 9×10^3 ન્યૂટન પર કુલમ કઈ તરફ છે મિત્રો જમણી તરફ ઓકે આ રીતે સી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર મળે છે ઓકે આ મારું એક્ઝામ્પલ નંબર કયું થયું 9 થયું મિત્રો એટલે ફરી એકવાર જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર પૂછ્યું છે કે સૌ પ્રથમ તો ધન વિદ્યુત ભાર છે કે ઋણ વિદ્યુત ભાર છે એ ચેક કરવાનું કયા બિંદુ આગળ પૂછ્યું છે તે ચેક કરવાનું અને જમણી તરફ છે કે ડાબી તરફ છે દિશા સમાન છે કે વિરુદ્ધ છે સમાન હોય તો સરવાળો વિરુદ્ધ હોય તો બાદબાકી અને અમુક એંગલ આવ્યા હોય તો સદિશોનો નિયમ વાપરવાનો ઓકે હવે ધ્યાન આપજો મિત્રો નેક્સ્ટ એક્ઝામ્પલ ઉદાહરણ નંબર 10માં છે શું ઉદાહરણ નંબર 10માં આપણને ડાયપોલ આધારિત એક્ઝામ્પલ આપ્યું છે શેના આધારે આપ્યું છે ડાયપોલ આધારિત રકમ ધ્યાનથી વાંચીશ બે વિદ્યુત ભારો +/-10 μC આ માઇનસ આ પ્લસ એટલે Q1 = 10 μC 10^-6 Q2 = -10 μC 10^-6 એકબીજાથી 5 મિલીમીટર અંતરે મૂકેલા છે એટલે બે બંનેનું વચ્ચેનું અંતર 2a 5 મિલીમીટર છે મિલીમીટરને જો મીટરમાં ફેરવો તો -3 મીટર થાય અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડાયપોલની અક્ષ પરના તેના કેન્દ્રથી 15 સેન્ટીમીટર દૂર ધન વિદ્યુત ભાર બાજુ આવેલા P બિંદુએ અહીંથી કેટલા સેન્ટીમીટર દૂર મિત્રો 15 સેન્ટીમીટર દૂર તો 15 સેન્ટીમીટર એટલે 15×10^-2 મીટર તો અહીં આર છે આની સરખામણીમાં વધારે છે ઓકે અને પછી આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઓ માંથી પસાર થતી અક્ષની લંબરેખાથી 15 સેન્ટીમીટર દૂર ક્યુ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવો એટલે હજી એકવાર તમને એક ડાયપોલ મોમેન્ટ આપી એટલે કે બે વીજભાર આપી દીધા બે વચ્ચેનું અંતર આપી દીધું આ 2a અને આ P બિંદુ એટલે અક્ષ પર
આ ડાયપોલના કારણે વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે અને આ ડાયપોલના કારણે વિષુવરેખા પર વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે. આ બે પ્રશ્ન છે. આ વિષુવરેખા થઈ અને આ શું થયું મિત્રો, અક્ષ થયું, બંને પર વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું. પાઠ્યપુસ્તકમાં તમે એક્ઝામ્પલ જોશો તો મહાન એપિસોડ આપી દીધો છે, પરંતુ આપણે ડાયપોલનો સિમ્પલ ઉપયોગ કરવાનો છે. તો પહેલાં લખશું અક્ષ પરના બિંદુ માટે આર ગ્રેટર ધેન શું છે મિત્રો, એ એટલે આર વધારે છે, ઓકે. અને સાથે સાથે ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય પણ મેળવી નાખીએ, ટુ એ ક્યુ. ટુ એ 5×10⁻³, ક્યુ એટલે 10×10⁻૬. તો 50 અથવા તો 5×10⁻૯ માંથી 1 જાય એટલે -8. આ શું મળી ગયું મને, ડાયપોલ મોમેન્ટ, જેથી આપણે છેલ્લે કામ લાગશે. ડાયપોલ મોમેન્ટ છે છેલ્લે આપણને શું થશે મિત્રો, કામ લાગશે, ઓકે. કેટલે મળી, 5×10⁻¹⁸, ઓકે. ચલો તો અક્ષ પર માટે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર કોઈને યાદ હોય તો કયો. વેરી ગુડ મિત્રો, E બરાબર ટુ કે પી ના છેદમાં આર ઘન. સીધું અને સિમ્પલ સૂત્ર, 2 × કે એટલે 9×10⁹, પી એટલે 5×10⁻¹, આર એટલે બોલો કેટલા છે, આર એટલે 15 છે, 15×³ અને -3×6 થઈ જાય. તો આ રીતે મને ડાયપોલ માટે શું મળશે, વિદ્યુત ક્ષેત્ર મળશે. કયા બિંદુ આગળ, અક્ષ પર વિદ્યુત ક્ષેત્ર મળશે. જો ગણતરી કરશો એટલે 2.6×10⁵ N/C મળશે. કેટલી મળશે જો એક્ઝેક્ટ તમે જોશો ને, તો પેલા ઘાત જુઓ, ઉપર જાઓ એટલે કેટલી થાય, 15 ઘાત થાય. 15×8 કાઢો એટલે 7 વધે, ભાગાકાર કરો એટલે 0.07 આવશે કંઈક જવાબ, ઓકે. હવે મિત્રો બીજો પ્રશ્ન આવ્યો, વિષુવરેખા પરના બિંદુ માટે, ત્યાં પણ આર તો આવો જ છે. તો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે કેપીના છેદમાં આર ઘન. કેવું સૂત્ર છે મિત્રો, કેપીના છેદમાં આર ઘન. હવે કેપીના છેદમાં આર ઘન એટલે પહેલા કરતા જો અડધું થઈ જાય, અહીંયા ડબલ છે, આમાં શું થઈ જાય, અડધું થઈ જાય. એટલે એક્ઝામમાં જો લાંબી ગણતરી ના કરવી હોય તો તમે ડાયરેક્ટ લખી શકો, 9×10⁹, પી એટલે 5×10⁻¹, આર એટલે 15×10⁻²³, 1.3 અથવા તો 33×10⁵ N/C. આ રીતે થાય. હવે પાઠ્યપુસ્તકમાં કઈ રીતે મેળવેલું છે એનું ધ્યાન આપજો. એ લોકોએ બે પદ્ધતિ, ડાયપોલની મદદથી પણ મેળવવું અને વિદ્યુત ક્ષેત્રની મદદથી પણ મેળવવું. તો વિદ્યુત ક્ષેત્રની મદદથી મેળવો પી માટે, તો ધન વિદ્યુતભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર, ઋણના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર, પછી બેનો સરવાળો અથવા બાદબાકી. એવી રીતે આમાં પણ આ ધનના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર, ઋણના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર, પરિણામી વિદ્યુત ક્ષેત્ર. ડાયપોલ મોમેન્ટની દિશા ક્યાંથી ક્યાં હોય મિત્રો, ઋણથી ધન દિશામાં હોય છે, ઓકે. તો આ રીતે એક્ઝામ્પલ નંબર 10 કમ્પ્લીટ થાય છે. ફરી એક મિત્રો, આવું જ્યારે એક્ઝામ્પલ આવે ત્યારે તમારા મનમાં આ એક મુદ્દો છે ક્લિયર થઈ જવો જોઈએ, એટલે તમે સીધું સૂત્ર વાપરી શકશો. ઉદાહરણ નંબર 11માં પ્રવેશ કરીએ. ઉદાહરણ નંબર 11માં ખાસ ધ્યાન આપજો, આકૃતિમાં વિદ્યુત ક્ષેત્રના ઘટકો એટલે કે ઈ એક્સ આપી દીધું,
આલ્ફા એક્સ ની 1/2 ઘાત, જ્યાં ઈ વાય અને ઈ ઝેડ બે ઘટકો કેવા છે? શૂન્ય. માત્ર ને માત્ર વિદ્યુત ક્ષેત્ર છે એક્સ દિશામાં જ ધ્યાનમાં લેવાનું છે, વાય દિશામાં કે ઝેડ દિશામાં ધ્યાનમાં લેવાનું નથી. આલ્ફા બરાબર કેટલા થાય? 800 આપ્યા છે આપણને, ન્યૂટન પર કુલમ મીટર 1/2. અને એ એટલે કે આ પહોળાઈ એ બરાબર 0.1 મીટર લેવાનું છે એવું કીધું. તો ઘનમાંથી અથવા ઘનમાંથી ફ્લક્સ ઘનની અંદરની અંદરના વિદ્યુત ભારની ગણતરી કરો, એટલે કે મારે પહેલાં ફ્લક્સ મેળવવાનું છે. શું મેળવું છું? તમારે ફ્લક્સ મેળવવું છે. ફ્લક્સ મળે એટલે વિદ્યુત ભાર મળી જાય ઇઝીલી. તો અહીં વિદ્યુત ક્ષેત્ર આ બાજુ છે, આ બાજુ પણ વિદ્યુત ક્ષેત્ર આવશે, કારણ કે આ બાજુ સમાન દિશા થશે, આ બાજુ વિરુદ્ધ દિશા થશે. તો એ વિદ્યુત ક્ષેત્ર છે એ મારે મેળવવું છે, એની પરથી શું મેળવીશ? હું ફ્લક્સ મેળવીશ. બાકી ઉર્ધ્વ દિશામાં, આ દિશામાં, અધો દિશામાં, એક પણ દિશામાં આવશે નહીં, કારણ કે આ વિદ્યુત ક્ષેત્રનો લંબ ઘટક આપેલો નથી. તો આ બાજુનું લેફ્ટ સાઈડ કહું, આ બાજુનું રાઈટ સાઈડ કહું. ફ્લક્સ બરાબર ઈ ડોટ એ પરથી, કઈ સૂત્ર છે? ઈ ડોટ એ પરથી, એ એટલે કે એરિયા અથવા તો ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ જે નામ આપો તે તમે, અને ઈ એટલે કે આપણું વિદ્યુત ક્ષેત્ર, આલ્ફા એક્સ, પણ એક્સ કેવું લેવાનું છે? કેન્દ્રથી જે અંતર લેતા હોય તે. જો હું આ પૃષ્ઠની વાત કરું તો અંતર કેટલું આવે? એ. અને જો હું આ પૃષ્ઠની વાત કરું તો અંતર કેટલું આવશે? આ એ અને આ બીજું એ, એટલે ટોટલ કેટલા થયા? 2a થયા. એટલે મારે રાઈટ સાઈડ વાત કરવી છે કે લેફ્ટ સાઈડ વાત કરવી છે એ મારે જોવાનું છે. મિત્રો ફરી એકવાર, મારે રાઈટ સાઈડ વાત કરવી અથવા તો લેફ્ટ સાઈડ વાત કરવી છે? તો સૌ પ્રથમ તો હું લેફ્ટ સાઈડ વાત કરીશ, એના માટે આ ઈ ડોટ એ શું વાપરીશ? હું ઈ ડોટ એ, તો ઈ એટલે આલ્ફા એક્સ 1/2 એ એટલે એ સ્ક્વેર, પરંતુ એક્સની જગ્યાએ કેટલું અંતર છે? એ જેટલું જ અંતર છે. આલ્ફા એ 1/2 એ 2 એટલે શું આવશે? આલ્ફા એ 3/2. આ કઈ સાઈડ આવ્યું? લેફ્ટ સાઈડ આવી ગયું મિત્રો. હવે એ જ વસ્તુ મારે ક્યાં જવું છે? રાઈટ સાઈડ જવું છે. ક્યાં જવું છે મિત્રો? મારે રાઈટ સાઈડ. તો રાઈટ સાઈડમાં જવું હોય તો ત્યાં હું શું વાપરીશ? ફાઈ આર શબ્દ વાપરીશ, ઈ ડોટ એ. તો આલ્ફા એક્સ 1/2 એ સ્ક્વેર, પરંતુ આલ્ફા એક્સની જગ્યાએ કેટલા લખીશ? હું 2a લખીશ. તો એની 1/2 અને એ 2 એટલે કેટલા આવશે? આલ્ફા એની સોરી 2 ને અડધો એટલે 2.5 થાય, 5/2 આવશે મિત્રો, સોરી, અને 2 ની વર્ગમૂળ ઘાત અથવા તો 1/2. આ રીતે મેળવ્યું. બંનેની દિશા છે વિરુદ્ધ છે, એટલે બંનેનો તફાવત લેવો પડશે. લખશું પરિણામી ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ ફાઈ આર માઇનસ ફાઈ એલ. બેમાં સામાન્ય આલ્ફા એ 5/2 કૌંસમાં √2 - 1. આલ્ફાની કિંમત લખો મિત્રો 800, એ એટલે 0.1 × 5/2, √2 એટલે 0.41 - 1, એટલે 800 × 0.1 × 5/2 0.41. જો તમે ગુણાકાર ભાગાકાર બધું કમ્પ્લીટ કરશો એટલે તમને જવાબ મળશે 1.05 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. કઈ રીતે? સાહેબ 800 × 0.41 તમને સીધું અને સિમ્પલ આવડે, પરંતુ 0.15/2 આવડતું નથી કેલ્સીમાં. તો 0.1 નું પહેલા વર્ગમૂળ કાઢવાનું, પછી એની 5 ઘાત કરવાની, એટલે તમારો જવાબ આવી જશે. આપેલો ક્વેશ્ચન કમ્પ્લીટ. બીજો ક્વેશ્ચન એવો હતો કે વિદ્યુત ભાર મેળવો.
फ्लक्स बराबर क्यू ना छेद में एप्सिलॉन कोना नियम अनुसार गॉसना नियम अनुसार तेथी क्यू इज इक्वल टू फाइव एप्सिलॉन नॉट फाइव एट एक पॉइंट जीरो पांच एप्सिलॉन नॉट एट आठ पॉइंट पंचासी गुणा दस की माइनस बार घात गुणाकार करो मित्रों एटले नौ पॉइंट सत्यावीस तमारो जवाब आवशे। जो थोड़ो घणो फेरफार हशे माइनोर आ तमारो जवाब आवी गयो। शुं आवी गयो मित्रों? जवाब आवी गयो। ओके आ रीतना एक्जाम्पल तमारे करवाना छे। फरी एक वार आखू एक्जाम्पल मने आकृति में आ ए अंतर आप दीद आ अंतर आप बढ़ ए अंतर आप दीद फ्लक्स पूछू से त्यारबाद विद्युत भार पूछो तो फ्लक्स को कारण आए एक दिशा में विद्युत क्षेत्र से आ बाजू प्लस हो तो आ बाजू केव माइनस हो विद्युत क्षेत्र की विरुद्ध दिशा तो बने तफावत आशे। हम फ्लक्स एट ई डॉट ए तो ई एटले आ एरिया ए स्क्वेर अने ई एटले आल्फा एक्स एक्स तो पहला ए अंतर से बीजा मैं के टू ए अंतर आशे। ओके तो नेक्स्ट एक्जाम्पल में आप प्रवेश करिए मित्रों ध्यान रखो। उदाहरण नंबर बार, उदाहरण नंबर बार में मित्रों एक विद्युत क्षेत्र धन एक्स माटे धन एक्स दिशा में अने समान छे तेमज ऋण एक्स माटे तेटलाज मूल्य ऋण एक्स दिशा में समान छे एटले आ रीतनुं कंईक आपुं छे आकृति नळाकार आपुं छे मित्रों। शुं आपुं छे मने? नळाकार आपुं छे। આ બાજુનું વિદ્યુત ક્ષેત્ર ઈ, આ બાજુનું વિદ્યુત ક્ષેત્ર પણ ઈ આપી દીધું છે। જો ઝીરો કરતાં વધારે હોય એટલે એક્સ ગ્રેટર દેન ઝીરો ત્યારે ઈ કેવો છે? ધન છે। અને એક્સ લેસ દેન ઝીરો ત્યારે ઈ કેવા છે? માઇનસ છે અથવા ઋણ દિશામાં છે એવું કીધું છે મને। અને ઈ બરાબર બસો આઈ કેપ ન્યૂટન પર કુલમ માઇનસ બસો આઈ કેપ ન્યૂટન પર કુલમ 20 सेंटीमीटर लंबाई आपी दीधी से नाकार लंबाई एमनी त्रिज्या आपी दीधी से आठ पांच सेंटीमीटर सेंटीमीटर ने मीटर में फेरव तो माइनस बे घात थाय। ओके जेथी एक सपाटी प्लस दस सेंटीमीटर ने बीजी सपाटी प्लस दस सेंटीमीटर आगे લાંબે વચ્ચેનું અંતર આપી દીધું મને ટોટલ કેટલું છે 20 એટલે કેન્દ્રથી આ બાજુનું 10 અને આ બાજુનું 10 થયું। પહેલો પ્રશ્ન દરેક સપાટ બાજુઓમાંથી બહાર આવતું કુલ ફ્લક્સ કેટલું હશે? કુલ ફ્લક્સ કેટલું હશે એટલે ડાબી સપાટીમાંથી જમણી સપાટીમાંથી આમાંથી જો વક્ર સપાટી છે તેનો તો પૃષ્ઠફળ કેવો થાય? લંબ થાય તો વિદ્યુત ક્ષેત્ર કેવું છે? લંબ થયું એટલે 90 નો ખૂણો એટલે 0 એટલે લંબના કારણે ફ્લક્સ આવશે નહીં વક્ર સપાટીને માત્ર આને કારણે અને આના કારણે ફ્લક્સ આવશે। તો આ બાજુ હોય ત્યારે વિદ્યુત ક્ષેત્ર પ્લસ આ બાજુ હોય ત્યારે પ્લસ તો ફ્લક્સ એટલે ફાઈ બરાબર ફાઈ એલ સાઈડ ફાઈ આર સાઈડ અને ફાઈ નોર્મલ એટલે લંબ સાઈડ तो आप सूत्र से ई डॉट ए ई डॉट ए प्लस आम शू आून्य बने में आ बाजु पृष्ठखंड और विद्युत क्षेत्र सामन आ बाजु पृष्ठखंड और विद्युत क्षेत्र सामन तो सामन एट कोस जीरो कोस जीरो ए बने के प्लस आश टू ई ए। फरी एक बार मित्रों अमुक वार अमने मन में एम माइनस से माइनस ले अपने ना आेत्रफल खड़ी कई बाजू आ दिशा में આનો લંબ સદિશ આ બાજુમાં એટલે એ અને આ એ બંને કેવા છે? સમાન દિશા એટલે પ્લસ ફ્લક્સ સમાન દિશા એટલે પ્લસ ફ્લક્સ એટલે કુલ ફ્લક્સનો સરવાળો થાય। શું થાય મિત્રો? કુલ ફ્લક્સનો સરવાળો થાય બે ગુણા ઈ એટલે બસો અને એ એટલે ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર પાય એટલે 3.14 આર એટલે 5 ગુણા 5 दस नी माइनस चार हजी अमुक ने आ पायर स्क्वेर खबर ना पड़ी हो तो बाजू में दर्शा देवा जो खबर पड़ी हो तो कई जरूर नहीं आ लखवा तो माइनस बे घात माइनस बे घात पांच पांच पच्चीस पच्चीस गुणा बे पचास पचास गुणा बे सौ
સોના બે મીંડા અને નાના બે મીંડા એટલે માઇનસ ચાર ઘાત કેન્સલ, તો વધે કેટલા? માત્ર 3.14 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. આ શું મળ્યું તમને મિત્રો? ફ્લક્સ મળ્યું. શેનું? આખી સપાટીનું. જો આ એક વક્રનું પૂછ્યું હોત તો એનાથી અડધું એટલે 1.57, આનું પૂછ્યું હોત તો 1.57, કુલ પૂછ્યું હોત તો 3.14. ઓકે, હવે વક્ર સપાટીમાંથી પૂછ્યું હોત તો તેનું શૂન્ય આવત. બીજો પ્રશ્ન જોઈએ મિત્રો આપણો. હવે વક્ર સપાટી અથવા તો વક્ર સપાટી અથવા તો વક્ર બાજુ માટે ફાઈ બરાબર ઈએ કોસ 90, કોસ 90 એટલે જવાબ કેવો આવી જાય? શૂન્ય. ત્રીજો પ્રશ્ન, નળાકારમાંથી બહાર આવતું કુલ ફ્લક્સ, એટલે કુલ ફ્લક્સ એ તો આપણે મેળવ્યું છે મિત્રો, ફાઈ બરાબર 3.14 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. અને ચોથો પ્રશ્ન, વિદ્યુત ભાર ક્યુ ઇઝ ઇક્વલ ટુ ક્વેશ્ચન માર્ક્સ, તો ફાઈ બરાબર ક્યુના છેદમાં એપ્સિલન નોટ પરથી, કોની પરથી મિત્રો? ક્યુના છેદમાં એપ્સિલન નોટ પરથી. ક્યુ બરાબર 3.14 ગુણ્યા 8.85 ગુણ્યા 10^-12 8^3=24 એટલે 25/27 સમથિંગ જવાબ આવશે. 2.78 ગુણ્યા 10^-11 ફરી એકવાર પુસ્તકમાં સ્ટોરી ટાઈપ એક્ઝામ્પલ આપે છે, તો મસ્ત મજાની એક આકૃતિ બનાવવાની. કેટલામું ઉદાહરણ છે? 12મું ઉદાહરણ. એટલે કે મસ્ત મજાની એક આકૃતિ બનાવવાની, આપેલી માહિતી લખવાની અને ત્યારબાદ જે પૂછાશે એ મુદ્દા લખવાના. એક પણ શબ્દ કાપતા નહીં આ ક્ષેત્રફળ માટે, વક્ર સપાટી માટે, કુલ ફ્લક્સ માટે, વિદ્યુત ભાર માટે. ઓકે, આ તમારું એક્ઝામ્પલ નંબર કયું થયું? 12મું થયું. હવે મિત્રો છેલ્લું ઉદાહરણ આપણું છે 13મું, તો 13મા ઉદાહરણમાં આપણે પ્રવેશ કરશું. સરસ મજાનું ઉદાહરણ છે જે આપણા ન્યુક્લિયસને આધારિત છે, કે પરમાણુ માટેના પ્રારંભિક મોડેલમાં ઝેડ ઈ વિદ્યુતભાર ધરાવતું ધન વિદ્યુતભાર બિંદુવત ન્યુક્લિયસ. તો પહેલા તો આ રીતનું મને ન્યુક્લિયસ આપી દીધું છે, બિંદુવત ન્યુક્લિયસ. કેટલો વીજભાર ધરાવે? ઝેડ ઈ. કેવો વીજભાર છે? ધન છે. તેની આસપાસ આર ત્રિજ્યા સુધી નિયમિત ઘનતાના ઋણ વીજભાર વડે ઘેરાયેલું છે. આ રીતનો ઋણ વીજભાર છે, ઘેરાયેલો છે. કેટલી ત્રિજ્યા સુધી મિત્રો? આર ત્રિજ્યા સુધી. ઓકે, તો આ મોડેલ માટે ન્યુક્લિયસથી આર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? કેટલા અંતરે? આર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? આ રીતનો પ્રશ્ન છે. તો સૌ પ્રથમ તો મારે વિદ્યુત ક્ષેત્ર મેળવવા માટે વિદ્યુત ભારની ગણતરી કરવી પડશે, ત્યારબાદ વિદ્યુત ભાર ઘનતાની ગણતરી કરવી પડશે. કારણ કે વિદ્યુત ભાર સમગ્ર ઘેરાયેલો હશે, પોલો નથી. પોલો હોત તો અંદરના વિસ્તારમાં શૂન્ય આવત, પરંતુ ઘેરાયેલો છે. ઓકે, એટલે ઘન ગોળો હશે અને ઘન ગોળો હોય તો વિદ્યુત ભાર ઘનતા આવે, કદ ઘનતા. તો ન્યુક્લિયસમાં ધ્યાન આપજો, ન્યુક્લિયસમાં ધન વીજભાર જેડી છે, તેથી જો વિદ્યુતની દ્રશ્ય તો તટસ્થ હોય, તેથી ઋણ વીજભાર કેટલો હોવો જોઈએ? માઇનસ જેડી થાય અથવા તો હોવો જોઈએ. હવે મારે વિદ્યુત ભાર ઘનતારો જાણવું છે. ઘનતારો ક્યુના છેદમાં વી, તો ક્યુ એટલે મિત્રો કેટલા છે? માઇનસ જેડી 4^3 πr³.
छेद नो छेद क्या जाए मित्रों अंश में एटले रो इज इक्वल टू माइनस त्रण जेडी चार पाई आर घन आ नंबर एक आपी दो। आ मने विद्युत भार की घनता मिली गई। हवे मारे बे बिंदु आगळ फ्लक्स मेळवुं छे, सॉरी विद्युत क्षेत्र मेळवुं छे। पेलू के त्रिज्यानी अंदरना विस्तारमां अने पछी त्रिज्यानी बहारना विस्तारमां। क्या मेळवुं छे? त्रिज्यानी अंदरना विस्तारमां अने त्रिज्यानी बहारना विस्तारमां। सो अंदरना विस्तारमां मेळवुं होय तो मारे विद्युत भारनी जरूर पड़शे अने बहारना विस्तारमां मेळवुं होय तो पण मारे विद्युत भारनी जरूर पड़शे। तो पहेला आपणे अंदरना विस्तारमां जईए। आर लेस देन कैपिटल आर एटले के अंदरनो विस्तार थयो तो क्यू बराबर शू मेलवुं छे मित्रों? क्यू। तो न्यूक्लियस नो विद्युत भार एक तो अने प्लस एटला विस्तार में जे घेरायेलो छे तेवीस भार एटले जेडी प्लस केटलो आवशे? रो वी वाळो। तो जेडी रो एटले माइनस त्रण जेडी चार पाय आर क्यूब અને વી એટલે ચાર તૃતીયાંશ પાય આર ઘન, કારણ કે આર ત્રિજ્યા માટે વાત છે। જેડી પ્લસ રોવી એટલે ત્રણ જેડીના છેદમાં ફોર પાય આર ઘન, વી એટલે કદ ચાર તૃતીયાંશ પાય આર ઘન। તો ચાર પાય કેન્સલ, ત્રણ ત્રણ કેન્સલ, જેડી જેડી સામાન્ય કાઢું તો વન માઇનસ આરની ત્રણ ઘાત છેદમાં આરની ત્રણ ઘાત વધે। तो आ रीतनो मने विद्युत भार मिलो। हवे आपणो सूत्र छे गाउसना नियमनो उपयोग। फाई बराबर सिग्मा क्यूना छेदमा एप्सिलॉन, कोनो नियम? गॉसना नियम परथी, ई डॉट ए। तो क्यू एटले जेडी, वन माइनस आरनी त्रण घात, आरनी त्रण घात छेदमा एप्सिलॉन नॉट इज इक्वल टू E dot 4 pi r square। 4 pi अंश में क्या आवशे मित्रों? छेद में, એટલે JD ના છેદ માં 4 pi epsilon not। r square એક ના છેદ માં આવે એટલે એક ના છેદ માં r square, r ઘન ના છેદ માં r square એટલે એક r વધશે અને એક r square ઉડી જશે। તો આ રીતનું મને વિદ્યુત ક્ષેત્ર મળ્યું। જેડી ના છેદમાં ફોર પાય એપ્સાયલન નોટ વન અપન આર સ્ક્વેર માઇનસ આર ના છેદમાં આર ઘન। આ ક્યાં છે? ધન વીજભાર એટલે બહાર તરફ ત્રિજ્યાવર્તી દિશામાં। હવે બીજો ક્વેશ્ચન હતો મિત્રો, એ એવો પ્રશ્ન દર્શાવે છે કે બહારના વિસ્તારમાં કેટલું વિદ્યુત ક્ષેત્ર હશે। આર ગ્રેટર ધેન આર એટલે કે બહારના વિસ્તારમાં, તો આખો જે આ રીતનો વીજભાર હતો અંદર ધન વીજભાર હતો, આ ઋણ હતો અને વિદ્યુતની દ્રષ્ટિએ કેવું છે? આ તટસ્થ છે। તો જો બહાર એક લૂપ વિચારું તો આખું કેવું છે? વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ, અને તટસ્થ હોય એટલે સિગ્મા ક્યુ બરાબર શું આવશે? શૂન્ય આવશે। તેથી ઈ બરાબર સિગ્મા ક્યુના છેદમાં એપ્સાયલન નોટ ના છેદમાં એ, કારણ કે ઈ ડોટ એ આપણું ફ્લક્સનું શું થયું? ઈ ડોટ એ બરાબર સિગ્મા ક્યુના છેદમાં એપ્સાયલન, એ છેદમાંથી ક્યાં આવ્યા? અંશમાં, અંશમાંથી છેદમાં। સિગ્મા ક્યુ એટલે ઝીરો, તો જવાબ આવશે ઝીરો। તો આ રીતે આપણે એક્ઝામ્પલની વાત કરી છે, ઉદાહરણ તમારા પૂરા થયા। એક્સ્ટ્રા ક્વેશ્ચન, સપાટી પર કેટલું આવશે? સપાટી પર પણ મિત્રો કેવું આવશે? શૂન્ય આવશે, કારણ કે સપાટી પર પણ કેવું છે? તટસ્થ છે। ઓકે, તો હવે જ્યારે મળશું મિત્રો ત્યારે સ્વાધ્યાયના એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરવાની છે। જો ફરી એકવાર એક્ઝામ્પલમાં જો થોડી ઘણી ગણતરી કરજો એટલે આવડી જશે, અને અત્યંત સરળ એક્ઝામ્પલ છે, પણ મેં જે ગણાવું છું અથવા તો હું જે લેક્ચરમાં કરાવું છું એની એક સ્પેશિયલ નોટ બનાવજો, આનંદ થશે, બહુ સહેલું પડશે અને સરળ પડશે મિત્રો। ન સમજાય તો એની ટાઈમ ફરી એકવાર 9724078787 માં ફોન કરજો અથવા વોટ્સઅપ મેસેજ કરજો। થેન્ક યુ મિત્રો।